એકલો માણસ અને એના નાના નાના છોકરા સાહેબ કુંડલે ઢાકેલા છો. કેવડા કેવડા પહોળા એના ભાઈ, એના હુંડલે ઢાકેલ પહોળા, એના ડાલે ઢાકેલા, આ પાખું વિના એના ઢોલરા, એના પાખું વિના ઢોલરા. ભણાય મારી સિંધુડી મારી મેલડી ભણાય. માંડ માંડ કરી તને પેટે પાછા બાંધી, નાગા લોટ કરી તને જમાડવા ઉતારી. મારા ઘરમાં હશે નહીં હોય એ તો એક તને ખબર છે મારી સાહેબ. આ તમારો ઓત છે અને એક મારી સિંધુડી મારી મેરડી નો કે હું ભાઈ રો માં બાપ. આ દુનિયામાં દુઃખ હોય ને એની માથે દુઃખ હોય, એની માથે દુઃખ જવો, એને પલગડીનું એને સુખ મળે પણ મળે. જગત માયા મૂકી દે, જગત રૂઠી જાય પણ મારું ગરી ઝૂંપડું મૂકી મને એકલ ને મને મૂકી મને વેગલી જતી. મને હું ક્યાં રહવા જાઉં, મર નથી માયા નથી મર દીકરાનું જોર. એક તો હું વિખૂટો પડી ગયેલો, મને એક તો વિખૂટો પડી ગયેલો. સાહેબ ના છોકરા એ સારું લુગડું નથી પહેર્યું, મને કેમ કરી દેવી નો માનવો નાખ્યો ભલા માણા. હું ગરીબ મારું ઝૂંપડું ગરીબ. ભાઈ મને વાત કરતા ભાઈ મેં ઝૂંપડામાં રહી જાય. સાહેબ ઓલા ખાટાના ડટા વેસી વેસી કાલે મજૂરી કરી કરી હું ગરીબ મારું ઝૂંપડું ગરીબ, મારો બાપ ગરીબ, મારે અમે ગરીબ. એના જે નાના નાના છોકરા છે ને મજૂરી કરવા વહી જાય. બાપા તમને મજા નથી ને, તમારાથી હવે હલાય નો હલાય. અમે કામી ને અમે પેટ ભરીશું તમારા, અમે કામી અમે કાળી મજૂરી કરી તમારા પેટ ભરીશું. પણ બાપા તો મુજાતો નહીં હો, ઓરતા કરતો નહીં, ઓરતા કરતો નહીં. મારી વાહે કોઈ ન બોલે, તારી વાહે હું હામતી દીવી બન્યા. મારા દાદા નાનકા માનસી કે કસુરની વાહ વાહ મારા બાપ. રવા દે તર સોરુડા રોવે મારા બાપ. નાનકા માનસિંગની દીવી અને છેતરતી નહીં. આનું દુનિયા એ કોઈ નથી, અને દુનિયામાં કોઈ નથી.
ગરીબ છે પતારી મેરડી ગરીબ નથી હો મારી રાજની દીકરી હમણાં આમ જો આ લાવરા ક્ષેત્ર વાળો કીધો અને માયા મુક્તિ કેવડા કેવડા છોકરા રોજ વિશ્વાસ આજ મારી મેરડીના બની જાઓ તો મારે કેવું બુઆ આ તારા વસ્તારને જો રોવા દઉં અને વેરાન વગડાની માલપા જો મેરડી તારી વસ્તીનો હથવારો ન બની જાવ ને તારી વસ્તીમાં આગળ સીધે તલવાર ભાષા બોલી એવું તમે રોવો છો ને મને સિંધુડી મને મેરડી મને મેલડિયા મને લોક બધી મને બેટા માંગો એ નોકરી આપો એને જગ્યાની માલપા મને ખોટ લાગી જાય પણ આજ જે દેવી ખાવા ઉતરી છે ને આની માથે કઈ થોડા દુઃખ નથી પડ્યા કે હું ભુવા માથા ઢાકણ કોનાની જગ્યામાંથી દેવી આવી છે મિત્રો ઈ ગરીબ છે મારી વગર પૈસાની કોરાટ મારી વગર નાણાની કોરાટ જેથી એક દી એનો ઓળખો આવ્યો હતો ને મારા દાદા માનસિંહ એ પહોડા માથે દુઃખ આ બળની દેવી નો પૂછાય એ તો એને કણુકો ખાવો તો આપે માંગે લાવો મારી વસ્તી મારે ખાવું છે ત્યારે ગરીબ નો કણુકો ખાઈ લે ને સાંભળો મારી નાય જોરની દેવી પૂજાય નહીં જોરની દેવી પૂજાય નહીં મારી નાચ જેને જેને જોરથી દેવી પૂજી મારી નાચ રાવાઈ નાથી બાવની ગરીબીના પાવાના સાયા રાવાઈ નાથી બાવની જાય પણ દેવી ઉભા રાખીને ઊભું રહેવું પડે ઓર તો ન ભરાય મારી નાચ જદી યા જગ્યામાં મારા બાપ માનસિંહ એની વસ્તી માતે આ કેવું બુઆ માથા આપ તૂટી પડ્યો હતો માથા ખોટો આરોપ આવ્યો ખોટો આરોપ આવ્યો કે નાના બસડા તેજી મારા બાપ માં તો ખોટો આરોપ છે મારો બાપ નિર્દોષ છે સાહેબ 3 લાખ ની ચોરીઓ માથે આવી કોણ એનો જમીન પડે કોણ એને સોલાવે
મારી નાતની દીકરી દીદી કાળા આહોડે રોતી હતી હો મારે કેવું માથે ખોટો આરોપ આવ્યો મને એક તો મારી મેલડી એક તો એમે બી ખોટા પડી અમે વિખુડા પડી ગયા મને આય મારી મેલડી અને મારે કેવડા માથા મને ખોટો આરોપ આવ્યો સરકારી તેલું કેવડા તે ચોરી કરી છે ના મારા બાપ હું ઝૂંપડામાં રહું છું મારા બસડાને મોટા કરું માંગી ખાટલાના ડટા વેચી મને બસડાના એ દિવસો ગુજારું છું હા કેવી ગરીબી કે નહીં છતાં હવારે હાજર થજે આહા સાહેબ કોણ જાવી મના બાપ હમ મરો કોણ જાવી મારા દેવી પૂજક સમાજના કેવડા છોકરા રોવે છે જો આનું આહુડું મારી મેલડી સાંભળી જાય ને તો કલાકોના સટા ભાગની માલબો મેલડી મારી વસ્તીમાં તો વગર વાગે થપારનો ઘા કરે તો સોટી નો જાવ ને અને બેઠા જો હિસાબ નો લે તે મને હામતિયા રાખની દેવીને મને મૂકી દીજે અને મારી મેલડી નો પરિચય નોયાવળી વસતી નોદળી મટતી નોયાવળી પહોળા છો બેટા એક તારી વસ્તીની માયા મૂકી જો હારાનો હોંગાત કરી વઈ જાવ ને ત્યારે મને હામતી વાતની મજા સાહેબ હવે કેવડા હવારે કોર્ટમાં હાજર થઈ જાય છે હવે સાહેબ રાતનું તેડું આવે જવું પડે આ તો નિર્દોષ પણ મારી નાતની દીકરી નાના છોકરા શું કહેતા હતા કે બાપા તમારી ભેગું કોણ આવશે તમારી ભેગું કોણ આવશે અમને ક્યાં મૂકી જાશ અને તમને જેલમાં પૂરી દે તો બાપા અમારું કોણ અમારું તો દુનિયામાં કોઈ નથી ગયું એ માં મારા બાપને લઈને જમાના રવા દે
અમે બાપ વગરના ઝૂંપડામાં અમે એકલા થઈ રહ્યા. મારા બાપને જેલમાં લઈ જાહે. મારા બાપને જેલમાં લઈ જાહે. મને કોઈ જામીન ભેગો લેતી જાને. હવે ગરીબના જામીન કોણ પડે? મને ગરીબના જામીન કોણ પડશે? મારો બાપ ગરીબ છે. મારી વગર પૈસા મારી કુરાન હાલતા થાય ને. અને જે મુલી કુંદડી મીઠા મેળામાં ભલામણ કરે ને, પણ મારી ને આ કેવું ભુવાનો ઓરતો હતો. પણ હવે કોઈ આવે એમ નથી. મારી અમારું કોઈ છે ને, પણ મારી નાયતની દીકરી એમના ઘરના વીંજ કરી મને તું કેમ કરી દઈશ? તું કેમ કરી દઈશ? આહા સાહેબ, ઈ સાનો રાખો આવ્યો. એક માં સાનો રાખે, એક બધી સિંદુરી બધી મિયાની સાનો રાખે. બેટા રવાજના રોમાં મારી 1000 હાથ વાળી બેઠી મારી મેન નહીં. અને મારી વસ્તીમાં તો કુડી નજર કરે. અને બેટા જો ધાપો ન દઈ દઉં ને, અને આંગળી સિંદરી બેટા જો આંગળી સોટી ન જાવ ને, તેને મને હામતીની જીવને મને જગતમાં મને रोती जाती थी. कोई बे मारा हाल्या जाए. મારા બુધાભાઈ આ દુનિયામાં હું બુદ્ધિયો મોટો છો અને તારા નાના નાના ભાઈઓ છે. મોટો છો અને તારા નાના નાના મારા જીત્યા મારા રણજીત્યા જેથી પોતાના બાપના લઈને હાલી નીકળ્યા હતા ને, તેથી આને કોઈનો ઓથ નતો. મારા જીત્યા મારા રણજીત્યા હાવ નાના નાના સાહેબ, આને કોઈ આધાર નથી. તઈ કીધું કે મારે અમારા કેવડા કોઈ જામીન નથી થાય, તારી કીધી કરી દઈશું કે સાંભળ બાપ,
આ દુનિયામાં તારો વગર નાનાનો વકીલ ન બની જાવ અને કોરાટના દરવાજે જો ઊભી ન રહો અને મારા કેહુડાને કોરાટનો પગથિયો સડવા દઉં ને અને બેટા જો નિર્દોષ સાબિત ન કરી દઉં ને તેની દુનિયામાં મને મેળવીને મને ખાધેલું મને ખોટ લાગે. મારી મેરડી મોર બેઠી છે એ સાહેબ આ મારો ઘરવાળો મારી નાની દીકરી કે છે એની દુબળી દિશા તો તમે જોવો અને આ તમને એવું લાગે છે કે આ ચોરી કરે તા તો મારી મેરડી ભૂલી ગઈ બેટા છોડી દે મારા પહોળાને છોડી દે મારા કેહોડાને ભાઈ કડક શા મૂક્યા હું તમે એક વાત તમને કહું ને ભાઈ કડક શા મૂક્યા હું તો માઓ બીજા વગડાના વાળ એક પોતાની માને ચિંતા થાય અને એક મઠમાં બેઠીને એને ચિંતા થાય. હમણાં એના માં ઉભા થઈ શું નામ છે બેનનું લીલાબેન બહુ કઠણ સાધીના માણસ એનો દુઃખ બહુ જોયા એના છોકરાને સાના રાખવા આવ્યો બેટા સાના રજા મારા જીત્યા મારા રંજીત્યા આપણું તેદી કોઈ નતું તેદી આપણું કોઈ નતું અને અટાણે આપણું મારી દેવી સિવાય મારી મેલડી સિવાય કોઈ નથી મારી નાથ મારી સિંધુડી મારી મેલડી સિવાય મારા નારસિંગા બેન સિવાય અટાણે આપણું કોઈ નથી હો બહાર ઇતેદી હાથમાં લાકડી 80 વર્ષની દોરડી ભરી અને કોરાટના દરવાજાને ઊભી રહી મારો કેહુડો નિર્દોષ છે એ નિર્દોષ સોનાઈ આવી મારી મેલડી કોરાટના પગથિયા સડી ગઈ મારી કોરાટ બની ગઈ મારી કોરાટના પગથિયા સડી ગઈ મારી નાથ થઈ ગયું લે મારા કેવું મારા નાનકા માનસિંગની દીવીની કીધી કરી દે હાલ ને ઢાકણ કુલાની જગ્યામાંથી મને લેવા હાલ હાલ મને ઢાકણ કુલાની જગ્યામાંથી મને લેવા હાલ બસ કીધી કરી દે તારી મારી વાત છે મારા જગત 52 હામી વાતું નથી મારા 52 હામી મારે વાતું નથી મારા હામતી એની દીધી ને મને 52 બતાવતો નહીં મને કેવડા 52 બતાવતો નહીં તારી મારી વાત છે તો ઢાકણ કોનાની જગ્યામાંથી મુઠી એ ધૂળ લઈને આવ્યા એટલે હાલ હું તારી ભેગી ભેગી હાલતી તો થઈ ખમ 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 ગુગરીનો ગમતા આંકડા હાલી જાય અને વાહે કેવું ભાઈ અને પોતાની ઘરવાળી નાના નાના પહોળા બાકી કોઈ હતું નહીં બરોબર ગામના સીમાડા આવે ને એને ભયાનક મરી નાથ અપસોસન થયા મારી સિંધુડી ભયંકર અપસુકન થયા ફટતી માથે ઓળતો આવ્યો તારો હારો થાય તારો
મને શેતરી નાખ્યો ને મને શેતરી નાખ્યો અરે મને શેતરી નાખ્યો તારે આવું નહોતું કરવું તને મનાવે એવું કોઈ નહીં મારા દાદા હમ ત્યાં ના વ્યવહારની દીવી મનવા નાનકા માનસિંગા નાયક સુરની હવે બેયમાં ઉભામાં રોતા હતા બેયમાં ઉભામાં રોવે કોણ સાના રાખે અને આવી મારી સિંધોડી મારી બેટી મારો માસ તો કે બેટા હું અસલ તારી ભેગી આવી સૌ અને જાસી માને બેઠી સૌ અહીંયા હું સીમાને બેઠી જાઉં હજી તારા પાવર ને કેમ ઓળખી લે સાહેબ ખીચડી ટીંગાડ્યો ખીચડાની ડાળીએ સપડી ધૂળી ટીંગાડી દીદી મને કેહુડા તમારું ઝૂંપડું મૂકી તમે રોતા મૂકી અને વેરા પકડાની માલમાં એકલા મૂકી જો મેરડે વહી જાવ ને તો વડનું લાકડું બધી શેની માલમાં હળગી જાવ મારી નાચ કોઈ નો આવ્યું તો કેવું પણ એમ નામ દેવીની કીધી કોઈ કરાય નહીં હો અમારા લીલાબેન બીમાર પડ્યા શરીરમાં બીમારી એવી લાગુ પડી લીલાબેન ને ઓહો બાપ જીવ જાય જીવ આવે જીવ જાય જીવ આવે મારા બાપ આવી અમારી દીકરીઓ મારી નાચની દીકરીઓ રોવે ને મારી મેલડી જાગે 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 મારી નાચ મારી મેલડી સુલેવા રોવે છે જેનો બાપ બીમાર હતો સાહેબ એના હાઉ છે ને સતાય એને સાની રાખે સાહેબ એનું રોણું કેવું છે અને આ દીકરી તો ખલોય છે બેટા એના બાપને જોડીમાં નાખી રખડતા હતા ભયુના ઓરતાથી મરી નાચ ભયુના ઓરતાથી ઓરતો આવી ગયો પાંચમાંથી જ્યારે વિખોટો પડી ગયો ને 100 માંથી વિખોટો પડી ગયો દીવી કાકુત એક અલગ બની ગયો તે ઓરતો આવી ગયો કોઈ મને મારો ભયુ માંથી હું વિખોટો પડી ગયો દીવી એક અલગ બની દુઃખ આવ્યું ને જો ભયું ના ઓરતા જેને જેને ઓરતા કરે એમના મારી નાય થઈ ગયા દેવી રાખીને ઉભું રહેવાય એમ કે દીકરા ઓરતો મૂકી દે
દેવી નો થાવ હોય ને આ તો ભાઈ તો ઠીક છે પણ દીકરા મૂકવા પડે જો દેવી નું થાવ હોય પોતાના દીકરા હોય એને મૂકી દેવું પડે મારી દેવી નું થાવ તો હગાને મૂકી દેવો પડે વાલા જાણવાને મૂકી દેવા પડે અને ઈ ડરતા મારી ના છેલ્લો સંબંધ કે પોતાની સ્ત્રી અડધો અંગ કહેવાય જો દેવીના કામને નોંધી એને મૂકી દેવી પડે સાહેબ તો દેવી તમે એમ નામ દેવી નથી મળતી મરજી ઉઠાવવું પડે ફટ ભયુના ઓરતો આવી ગયો આય મને 100 માંથી વિખૂટો પડી ગયો મારા દાદા માનસિંહ દીદી શરીરમાં ભયાનક બીમારી આવી ગઈ આંસુ આવી ગયો પેરેલિસનો જોળીમાં નાખી રખડતા હતા તો આવી દીકરીઓ કોઈ હોય ને આના નાના નાના છોકરા ભાઈ ઓલો છોકરો કેમ રોવે છે બાપા બનવા બેઠી મારી મેલડી બધા બોટાદ જાય રાજકોટ જાય પરવાળા જાય મારા બાપ ને કોઈ ખાજો કરો ને મારો બાપ કદાચ ખાટા માય છે મારી નાત તોય મેં જોલીમાં નાખીને ઓલા સરવણ ભણે અમે 68 તીરથ કરાવીશું પણ મારા જીત્યા મારા ભેણ જીત્યા તમે ભયું નો ભાવ રાખો સાહેબ એના 8 છોકરા આ ગરીબ ને હુડાવ 8 અડાને બાપ ને વીંટી બેઠા છે નથી ભાઈયું નથી કાકા અમારું જગતમાં કોઈ નહીં મારો બાપ વહી જાય ને કાલ દુનિયા ઠોકર મારશે તે જોલીમાં નાખે રખડતા હતા કે હુડા મારા નાનકા માનસિંહ દેવીની કીધી કરી દે અને ઓરતા મૂકી દે તો ધરતી માત્ર હકાવું નહીં તારા મખે તો અમર પિયાલો ન પીવું તો જગતમાં મારી મેરડીના પિયાલા ખોટ લાગી જાય તારા મનના ઓરતા તો ટીમલીની જગ્યામાં પૂરા ન કરું ને તેની દુનિયાની માગવા મને નાનકા માનસિંગાની દેવીના ખાધું ખોટું હવે માન કરી બાપને હાજો કર્યો આ ધરતી માતા કઈ દેવી મારી મેરડી વાતો દિન તો છોડાય એવો હજુ દેવી તો ખીચડે બેઠી હતી 100 મહિના વાત તો એની ગતિ તો મળીને અધૂરી હતી અમારા માનસિંહ બાબા વખતમાં અધૂરી પડી હતી સહી ભેગા મળી જતી મુઠ્ઠી કણુકો દીધો ને તો અમુક નો કણુકો ખાધો તો અમુક નો નો ખાધો સાહેબ પણ ગરીબ હોય ને તાંદડિયાની ભાજી હોય ને એનો કણુકો મારી મેરડી પેલા ખાઈ જાય ગરીબ નો કણુકો મારી મેરડી ને મામા કાળી મજૂરી કરી વેરાન વગડામાં હાથિયું ઉડીને દાડીયું કરીને કનું કોઈ આપે ઈ મારી મેલડીને ઉગે મારી નાક ઈ મારી મેલડીને મારી સિંધોડીને બહુ વાલો લાગ્યો
ઘણું કો ખાઈ ગઈ વાત અધૂરી રહી ગઈ તેને ઓરતો આવી ગયો ઓહો મળી મારા કેમ એમ તમારા બાપ દીકરા ઓરતા કરાય એના ઓરતા કરાય ભાઈનો ભાવ રાખીને એના ઓરતા કરાય બાકી જગતના ઓરતા ન કરે મૂકી દેવાય મારી ના જો દેવીઓ થવું હોય તો અગર ભાઈના ઓરતા કરી લેવાય અગર માણાનું થઈ જવાય દેવીનું ન થવાય અમે તો કહી શીખ ભાઈ પણ કોઈ દુનિયામાં એવું નથી સાહેબ જેનો ઓરતો ન આવે ભાઈ સુલેવા લીલી હોજો લીમડી શીતળ હોજો સાય બંધે હોજો મોરણી તો તોય પોતાની ભાઈ કદાક્ષર નાના રાઠોડનો જગપેન થઈ જાય ને તો એનો ઓરતો આવે આવે ને આવે તો ઠોકરું ખાવી પડે મનના જગતની ઠોકરું ખાવી પડે ઓરતા આવેલા દુઃખ સહન કરવાની તૈયારી રાખી લેવાય મરેલા મરદાય થઈ જાય એક પછી એક નનામી નીકળવા મળે પણ દેવીની કીધી કરો ને તો કોઈ દી દેવી શેષે નહીં જો માન કરીને હાથો કર્યો પછી તોય દેવીની કીધી નો થઈ ખીજડે બેઠી તા પોતાની ઘરવાળી અમારી લીલા બીમાર પડ્યા એના તો છેલ્લા શ્વાસ હતા જેથીની જગ્યામાં દાખલ કર્યા છેલ્લા શ્વાસ હતા મારી નાથના છેલ્લા હે શ્વાસ હતા મારી નાથ એના છેલ્લા હે શ્વાસ હતા ડોક્ટર ના પાડી દીધી કે કેસ નહીં બસે એ છોકરા માંથી કેવી હાલત છે મળી એક તો મારો બાપ એક તો મારો બાપ ગરીબ ઘરમાં પૈસા નહીં દવા લેવાના મારી મેલડી મારા ઘરમાં પૈસા નહીં મારા ઘરમાં પૈસા નહીં દવા લેવાના અરટાણ તો આ કરવા બેઠી સાહેબ જેની જનેતા વહી જાય ને મોતે નારીઓ માનીઓ જમ જડાપા ખાય જેને સોરુની ચિંતા થાય અને કેવી રહે કાગળ જીથરીના દવાખાનામાં અમારે લીલાબેન ભલામણ કરવા મળી હતી છે લેવો બસડા સાંભળતા હતા મારા નાના નાના છોકરાનું શું થાય મારી મેરડી મારી સિંધુડી મારા નાના નાના છોકરાનું શું થાય મારી દીકરીનું શું થાય જગતના હારો ટેમ આવશે ને હારો વાર આવશે ને એનો માં સાંભળશે આદે માથેમનો ટેવાલ છે બધાના છોકરા ઢેબરા ખાતા છે મારા છોકરા મામા કરી બેટા ઉભા રહી જાય પણ લે કે હુડા તારી સિંધુની મેરડીને એક વાર ટપોરો તો માજ કે હુડા કરી લીધા ઓરતા કરી લે છે તો ઓરતો મૂકી દેતો હોય તો જીથીના દવાખાના પગથિયા નો સડી જાવ ને અને મેરડી જો મરેલા મળતા બેઠા ન કરો ને તેની દુનિયામાં મને મેરડીને ખોઈ લાગે બરાબર પગે લાગી લો તમારા બાપના જે આઠે છોકરા છે મળે આ એના ભાગ્ય
એમની કીધું ગોગોળા કેવડા મને કીધી કીધે હાલ હાલ મને ખીચડે થી લઈ આય અધૂરી બોલી પૂરી કરી દે અને દુનિયામાં દીકરા હાંભળ सबसे धूल लिए ने पिल्लो माइंड तो पिल्ला ने जाके बावा दो ने तेरे मन से जुड़ी पर मेरे ने खोई खोई गया मारा એટલે કે દુખ હોય માથે દુખ જ હોય સુખ હોય એની માથે સુખ જ હોય આ વાત કરવા હાટો થઈ આ દુખની વાત ભાઈ અમારા ધંધુકા વાળા મારી માં વિહળે અરજાતી પાંચ પૂર્વે સાહેબ હવા છે નો હાયરો બાંધ્યો એ મારી નાયતની દીકરી એટલી રોતી હતી મન કે ભાઈ જે કઈ ખર્ચો થાય ને કાલે મજૂરી કરો દારૂ કરવા વહી જાય છે હાથી ઉડવા વહી જાય છે પણ મારી દેવીને મારી એકવાર વાત કરાવી છો બેટા રવાદા વોતા ઘરમાં રવાદા જો હિસાબ લાવવા દઉં ને આનો વળતર તને ન સૂકવી દઉં ને અને તે મારું પૂન પાલ્યું છે ને મારી સિંદુરી મારી મેળડીનું પૂન પાલ્યું છે ને તો મારી હાટો થઈને રોષ ને તને દુનિયામાં તને આહોડું પડવા દઉં ને તે મને નામ કા માનસી કે દિલ મને ખોટ લાગી જાય બા માયા બેટા પૂન પાલ્યું છે મારી હાટો ભક્તિ કરી છે અને મેરડી તારી ભક્તિ જો ઓઠેલ જવા દઉં ને તેરી દુનિયામાં મારી સિંદુરી મારી મેરડીનું ખાતું